મારા વીરા હવાયોની હુગા પછી દિવાળી ના લઈ જતી દીવા પ્રગટાવ્યા બાંધવા મારા ખેતલા તું એકલો લંકા ગતિ મારી પાસે કે રાજા રાવણ જગ 33 કરોડ દેવાળો પોતાના ઢાળ ધોળીએ બાંધીને હોતો હોય ધનરવતી નામની નાગણીના ભૂખે એમ કહે કે કાળા ખેતરની વચમાં ખેતડીની શીતળાના છડિયાની માલિકા રાફડાની માલિકા મારા આયુના આગેવાન કૃષ્ણનો જન્મ થયો જહન મારો વીરો લઈ દેતી પિયાળમાં હાથે હાથે ખાને વીર મારા બેઠો તનો ધામણા આવશે 33 કરોડ દેવના મારો આયુનો આગેવાન સાહેબ મારો વીર ખેતરો વધારે છે કાઠિયાવાડની માલિકા સાહેબ એને ખેતરો કહેવાય આપણા ભાલગાળાની માલિકા એને ચરમળીઓ કહેવાય અને આમ ધોળકા વટી જાય ઉત્તર ગુજરાત એટલે એને ગોગો કહેવાય પણ મારો ગોગો આવે પણ કેવો અરે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી મારા પટેલો ને ખંડા અરે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી મારા પટેલો ને ખંડા ધણી ગોગો ગોમો ધણી મારા પટેલો ને ખંડા મારી મેલડીનો માંડવો વધારે છે ચાલ આતો સાગર મારી મેલડી બાવા
ધરની માયા મારી બુદ્ધ કે મેળાય નહીં समझ भाई मेरी
મેરી વો માતાજી ગોટની ભક્તિ કરે પણ કેવી ભક્તિ ઉઠતા બેહતા તુહી ગોટ ભજન કરે તેથી માતાજી એને મેરી આ ભવન પડદે વાતો કરે પણ તેથી મેરી અમારી ભૂતને આગળ કહેવા લાગે માં આ પડદે વાતો કરો છો મને ગમતું નથી માં તેથી મારી જોગમાં આ ભૂત કહેવા લાગે રવા દે મારા દીકરા મ્યારિયા રવા દે એ મારો મેરિયા રવા દે જોને હારે ઝઘડો ન હોય દીકરા હું સન્મુખ મળીશ પણ તું મને ઓળખી નહીં પણ મેરિયો ભૂવો માને નહીં અને માતાજી ગોટ કહેવા લાગે કે જા મારા મેરિયા હું તને એક દિવસના સમય મળીશ પણ મને ઓળખી લેજે અને મેરિયો ભૂવો ગાડા જોડે પણ કેવા રથડો જોડ્યો રે માનો રથડો જોડ્યો રે માડી મધ દરિયા જેદી લઈ તોફાનમાં અને અમારા હૈયા રે નહીં મારી શિકોતર હાથમાં પછી જઈને એ કેજો મારી દરિયાની દેવી શિકોતર ને હરે રે મને એક વાર કોઈ આવી યાદ કરે વાણિયાના વ્યવહારની દેવી મળી તનો હાથ કહેવાનો મારી શિકોતર વધારો હોય નહીં મારી શિકોતર આવ્યા છે માતાજી માંડવા વાલા દીકરા વાલા પણ માતાજીને વાલામાં વાલો રાવણ પણ કેવો રાવણ અરે રાહડે રમે માં અરે રાહડે રમે માં ગેલી શિકોતર માડી Thank you.
રણ મારી ડીયું કરે મારો સુરવીર, રણ મારી ડીયું કરે મારો સુરવીર. નહીં મારી ખોડિયાર કોઈ દી ભાવ. હોમલ દે પરમાર તે હાલુ મળી દીને ધરો ગળ ધરો આવે નહીં મારી ખોડિયાર ઢોંકડો ઢોંકડો. પછી લાઈને મારી બેનડી નવ ધારો પટા મળી દેવું સડાવો મારી કળની ખોડિયાર મારી જોડું મામડિયાની ખોડિયાર આવે છે. માતાજીને માંડવા વાળા દીકરા વાળા પણ મારી ખોડિયારને વાલામાં વાલો વનનો રોજો પણ કયો કોને માર્યો માનો રોજો એ મારી કોને માર્યો માનો રોજો હે મારી આઈ ખોડિયાર નો રોજો મારી આઈ ખોડિયાર નો રોજો. મારો હોય માનો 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 તમે મારો હોય માનો મારી આઈ ખોડિયાર ના રોજા મારી દેવી દયાળી ના રોજા. हमारे दिलीपभाई माँ भगवती मांडो વધારે છે 200 રૂપિયા લે. हमारे पंकजभाई 100 રૂપિયા આલી માતાજીનો માંડવો વધારે છે माँ भगवती 4 લાખના સાણા કરે. અને દીકરો સપનાની માઇલ પર આવીને કહેલા કે માં બામણો દેશના વાંજા આવી ગયા કે મારી માથે મૂછનો ઘા કરી મને મારી નાખ્યો છે માં. અને મારું શબ 3 દિવસથી કહેવાય કે ગામના સીમાડાની માઇલી પર રખડે છે માં. અને એની માં એમ કહે કે બીજા દિવસનો સમય ઉગે પોતાના દીકરાને ગોતી ગોતી એમ કહે કે આપેલી નિશાનીએ જાય ત્યાં દીકરાનું મળદો પડ્યું છે. તેથી એ મળદાની માઇલ પરથી બાળા રાજા જવાબ કરે કે માં આ ધરતીની માથે કદાચ હવે કોઈ વાંધો આવે કોઈ કામણો દેશનો વિદેશી કેલો વાંધો આવે અને કદાચ આ ધરતી માથે પગ મૂકે અને જો એની વિદ્યા હાલવા દે તો તારો દીકરો બાળા રાજા નો હોય બા.
લેવાનું. નાજર્યો છે માં આવજે આવજે મારી આરાસુરના પાધર હુના મેલી મારી મેલડીના માંડવે બે ઘડી રમવા આવો ઘુમરો મારો માં ઘડી કવાટો મારો ઘડી ઘડી ઘુમરો મારો માં ઘડી કવાટો મારો અમારે ભગવત મારી અંબાજીના નામ માટે 100 રૂપિયા લે સમાજ મારો માં ઘડી કવાટો મારો માતાજી અંબાજી આવ્યા છે અને માતાજીને ભાવથી રમાડવા છે પણ કેવા હે તારા રંગના ચડ્યા તટકાને ગોળો તારું ગાયું રંગના ચડ્યા તટકાને ગોળો તારું ગાયું રંગના ચડ્યા તટકાને ગોળો તારું ગાયું મઢમાં છે તારો મઢડોમાં બધું એમાં આવ્યું પાતા લોકની માલમાં એમ કહેવાય કે પીળી પાંખની ભમરી બની મુખની માલપાથી માટીનો પીંડો લાવે એકની બનાવી માતાજી તે ધરતી મારી બીજાનો બનાયો એ મારી જોગણી મારા હિલોડિયા રખડે રમનારી દેવી મારો વાલો વિહામો મારી જોગણી તંત પૂરો કરાય નહીં ભગવાન ધંડાનું ધર્મ કહેવાય મારી દેવી તારી દયાથી અમારા ગાડા હાલે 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 મારી જોગણી હાલે અમારું તો સાહેબ માવતર કહેવાય
દુનિયાની માનસિકતા કદાચ ગમે તેવા કારણ હોય, ગમે તેવા વિદ્યાધર હોય, પણ મારી જોગણીના નામને દોડી છૂટે. અને અમુક નથી કહેતા કે સાહેબ રાવળદેવ વૈણું વાળવાના 51,000 લે, 5,000 લે, 10,000 લે. પણ સાહેબ છે ને એ નાળિયોર છે, શોખની માલપા પડી હોય એટલે. પણ કોઈ ભડનો દીકરો લઈને ઘરે તો જાય. દુનિયામાં તમે હિંચકા મારતા હોય, આ ઘડિયાની કરેલી કદાચ મેળી બેઠી હોય ને ભાઈ, અને ઘડિયો એક અક્ષર બોલી જાય ને, અને એ અક્ષર લખે તો બેડો પાર નાખે નાખો તો મને બાધા ખેતરી કરવો કોઈ ત્યાં નહીં. સંકટના ગાળા પણ હવે ગાળોમાંથી કુવામાંથી બહાર નીકળવા તૈયાર છે બેટા. ચાર ખંડમાં હું દેવી યોગમાયા છું, સાંભળીને મારા ચાર જ થાય. દુનિયાનું કીધું ના કરે મારે ભાઈ આવી ક્યાં વગાડભાઈ મારી જોગમાં જોગણી આવી છે ત્યારે આકાશે રથડા ઉડાડ્યા જોગણીમાં, આકાશે રથડા ઉડાડ્યા જોગણીમાં. ચાર પૈડાનો રથ જોગણીમાં, ચાર પૈડાનો રથ જોગણીમાં. મોડી ગોતા પડ્યા મારી ખોડિયાર ગરવામાં, એ માતાજી કોઈ રહે એ ભવાથી ઉકલે નહીં. જેથી સાહેબ એ રાત કવાટી ગયો કે ગળધરા મારી ખોડિયાર નદી કહેવા લાગે કે માં જુનાગઢ અને પારગઢ ની વચ્ચે એમ કહેવાય કે હાથ વર્ષોથી મારી વહેર હાલ્યા જાય છે. અને પારગઢ ની ધરતી માથે મારે પરણવા જવાનું છે. પણ હે માં ખોડિયાર, પારગઢ ની ધરતી ની માથેથી એમ કહે કે મને હેમ ખેમ કદાચ પરણાઈને પાછો લાવીશ તો મોડી મિંડળ તારા પારે ગળધરા આવીને છોડીશ માં. અને તેથી માતાજી ખોડિયાર બોલે કે દાદા મારા દીકરા, તેરી માં ભગવતી એમ કહે કે પારગઢ ની માલિપાથી રા કવાટ ને હેમ ખેમ પરણાઈને પાછા તો લાવે. રા કવાટ મારી ખોડિયાર ને આપેલું વચન ભૂલી જાય. અને તેથી મારી ખોડિયાર ગાંડી બને. રા કવાટ ને એવો રોગ મેલે કે લોહીનું એક કુંડું ભરાય ન ભરાય ત્યાં તો બીજું કુંડું ભરાઈ જાય. જુનાગઢ તાબાના એમ કહે કે બધા ડોક્ટર, બધા હકીમો, બધા વૈદ્યને બોલાયા, બધા ભુવાને બોલાયા.
પણ સાહેબ કોઈથી રોગ મટે નહીં હો. મટે ને કારણ કે મારી ખોડિયારનો મૂકેલો રોગ છે ભાઈ. અંતેથી અમારો કવિ જુગારામ કે ગોતા પડ્યા મારી ખોડિયાર ગિરનાર ના કોઈ તો ભોથી તો ભાગ્ય નહીં. પણ બોલાવો બોલાવો મારા મેદના વાળા મારી જોગમાં મારી વાવડિયાની ખોડિયા રાજી માતાજી ભાવથી રમાડો છો. પણ કેવા અરે નક્કી એ વાત છે માતાનો સાથ છે. નક્કી એ વાત છે નો સાથ છે. તમારી કામ કરી જાય માણા ને દાડા ના માણા ને દાડા ના આવીને મારું બાબડું ચાલતી નક્કી એ વાત છે માતાનો સાથ છે. નાસ્તો લીધા વિના કોઈ જવાય નહીં. મારો ધીગો ધની મારી જોગણીના હોવાજી એમ કહે કે માતાજી મેરડીનો માંડવો વધાવે છે 100 રૂપિયા ભગવતી 4 હાથનું છાણ કરે. મારા ખેતના કોટમાં પણ ભોજની રાણીઓ તેની ખોળામાં ફરે. મન ખાનારો એને મારા વિના ખેતલા આયુનો આગેવાન ખેતલો આવે પણ કેવો
તલવટનો બીજો રાજા વારાવારી શ્રીને તલવટનો બીજો રાજા હે એ તલિયો જુવાન